ત્યાં પૂગવા નહોતું ને, ત્યાં પૂગી ગયા છે. અને મેન વાત તો મને તમારી આમ બહુ યખારી લાગી કે તમે 1 થી 5 કિલોમીટર. રામ રામ ને સીતારામ ડાયરાને. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કેમ છો? મજામાં ને? અમે પણ જો મજામાં છીએ, તમે પણ બધાય મજામાં હશો એવી આશા સાથે આજનો બ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે નવા બ્લોગમાં. સવારના 5:45 જેવું થાય છે અને જવું છે આજે અમારે બાર ગામ. હાલો તો હવે પલો થોડોક જાજો છે, કારણ કે હો 105 કિલોમીટર જેવું થાય છે, એટલે હવે આપણે બહુ ખોટી નથી થવું અને નીકળવાની તૈયારીઓ કરી. તો બધાએ તો સૂતા હે, બા જાગી ગયા છે. બાને જો અહીં બા ઉપાડી ગયા છે. કા બા બા હાલો અમે જાય છીએ. સીતારામ ડાયરાને રિંકલબેન લગભગ તો બધા ઓળખે જ છે. ઓળખે જ છે બધા. અને બહુ તમે અહીંયા અમારા માટે આગળથી ઠેઠ અમને મળવા આવ્યા, ખૂબ ખૂબ તમારા બધાનો આભાર કહેવાય. કેમ કે પહેલી વાત તો એ કે આપણે નાચી તમે ઠેઠ અહીં મળવા આવો, એ મેન વાત જ અમારા માટે મોટી કહેવાય. અને હવાર હવારમાં વેલા વેલા પૂછી જાય તો ઉઠાય નતા, હાજે પાણી વાળતા થાય. કેમ કે કામકાજ એવું હોય કે ખેડૂત ને શું હોય, પાણી વાળવાનું એવું કામકાજ હોય એટલે હવારે થોડુંક લે. રાતનું પાણી ટૂંકમાં હાલતું હતું ને, રાતનું વારો એટલે રાતે વાળવાનું. હા, રાતનું પાણી હાલતું તો એટલે પછી તો એ તો બધા હુતા જ હોય, કારણ કે તમે નહીં અમે હુઈ છીએ એવું ના હોય. રાતે પાણી અમારે દિવસ પાડી લાઈટ થઈ ગયેલી, હવે રાત પાડી ની રજા સારું હોય. મેન વાત તો એક તમને બસ અમારી આમ મહેમાન ગતિ અમે જે તમારી કરી એમાં કેવી તમને મજા આવી. અરે એમાં કઈ ઘટે નહીં. અને રસ્તામાં તો આવવા જવામાં તો જો થોડી ઘણી તકલીફ થતી હોય, કારણ કે આપણે પહેલા વહેલા આવતા હોય અને પછી આપણે ટૂંકમાં મેપમાંથી ગોતવું પડે, કારણ કે અહીંયા આ બાજુ અમે આવેલા પહેલા વહેલા. અત્યારે તો બધી સુવિધા છે, મોબાઈલ માં આપડે બધી મેપ માં લોકેશન નાખી દઈએ એટલે બધું એની મેળે જ બતાવતું જાય. મેન વાત તો મને તમારી આમ બહુ યખારી લાગી. તમે 1 થી 5 કિલોમીટર થી મનમાં તો નતું કે પણ ફોન દ્વારા, કારણ કે નો કોઈ નંબર તો નથી એમાં. અમને એમ થતું હતું કે કદાચ અમે સાવીને આને ન મળે તો બિચારા માટે એમ કેટલું કહેવાય મનમાં કે 5 કિલોમીટર થી આયા છતાં મનમાં પાકું નહીં કે આપડે આને મળશું. કારણ કે અત્યારે તમારે જો તમારે પેલા નંબરમાં થોડીક પોઝિશન એ રીતની છે, બરોબર. હાલતા જો દવાખાને કદાચ જવું પડે એમ, બરોબર. અને બીજા નંબરમાં આપણે ખેતીવાડી છે એટલે વાડીએ ગયા હોય કદાચ બીજા નંબરમાં આવે, વાર તહેવાર બધા માથે આવે છે, બરોબર. ક્યાંક આજુબાજુના તમારા હગા વાલામાં ક્યાંય જવાનું થયું હોય, આવું તેવું હાલતું હોય. અને એવું અમે ઘરેથી નક્કી નહોતું કે તમે ઘરે હાજર અમે હસો જ, બરોબર. તોય છતાં કીધું હાલો જે થાય તે આપણે જવું છે એ વાત ફાઇનલ છે. સારું કહેવાય ને, સફર કરીએ તેમ કે બહુ લાંબી સફર કરવાની હોય ને છતાં જો આપણને પરિણામની ન ખબર હોય તો થોડીક તકલીફ થાય, પણ છતાં તમે સાહસ કરીને આવ્યા અને અમે તમને મળી ગયા એટલે તમને પછી એનો આનંદ થાય. અને આ એ નહીં, અમે લક્ષ્મણભાઈ ને મળવા ગયા ને, હે, ત્યાં આવી જ રીતે ગયા હતા. નહીં કે ક્યારેય ફોનમાં વાત થઈ હતી, નહોતી કોઈ દી ઇન્સ્ટાગ્રામમાં વાત થઈ. આપણે બે ના તો ઇન્સ્ટાગ્રામમાં વાત થઈ ગઈ હતી, બરોબર. પણ એ લક્ષ્મણભાઈ એ કોઈ ઇન્સ્ટાગ્રામમાં વાત નહોતી, બરોબર. અને ડાયરેક્ટ સીધા એની ઘરે જઈને ઉપાડી ગયા. તો મેન વાત એ કે તમારો જો એક્સપિરિયન્સ અનુભવ થઈ ગયો. અને અમને કદાચ એવું ન હોય, અમે તમે અહીં ન મળો ને, તમે કદાચ ન આવ્યો અમને મળ્યા હોય, બરોબર. તો અમને મનમાં જરાય ઓલું ન હોય, સમજ્યા તમે? અમને કે તમે ન મળ્યા ને હવે અમારે શું કરવું, કાંઈ ન કરવાનું હોય, પાછી ગાડી રિટર્ન વારી લેવાની હોય અને આપણે આપણા ટેકડે વહી જવાનું, પાછો જયારે ટાઈમ મળે ત્યારે મળી જવાનું હોય. એમાં આટલે કઈ જો એવું તો ન હોય કે તમે અહીંયા ઘરે કાયમ હાજર જ હોય, બરોબર. એટલે આપણને એવું કાંઈ ન હોય કે ભાઈ તમે કેમ ન મળ્યા અમિતભાઈ કે શું છે આ તે બધું, બરોબર. એવું કાંઈ નથી તમ તારે. અને આપણે તો જો હું તો કહું અમારા માટે સારા સારો દિવસ કહેવાય, કારણ કે ભાઈ ને બેન બે બંને અહીંયા હાજર જ હતા. બેન તો જોકે ઘરે જ હોય પણ ભાઈ હાજર હતા, અમિતભાઈ જો ખુદ હાજર જ છે. અને મળ્યા જો સા પાણી પીતા અને બહુ આનંદ આવ્યો. અને હવે જવાની બધો તૈયારીઓ કરી છે, નીકળવું એટલે ટાઢાપોરે
નીકળે પાટો પોતો ને એવું કઈ ન હોય તો એવા હાલત લાગતું, કારણ કે આ તો છે સંજોગ ના સંજોગ ભેગા થઈ ગયા, બધું આ ભેગું થઈ ગયું બરોબર, એટલે એવું કઈ ન હોય. અને અમને એવો જરીય અફસોસ નો હોય કે ભાઈ કેમ નો મળ્યા હું આ તે બરોબર, નો ભેગ માં હોય તો એકબીજા નો ભેગું થવાનું હોય તો નો મળી ગયું એવું ન હોય, એટલે એવો આપણે કોઈ દી અફસોસ રખાય નહીં. હાલો તો આપણે ઘર બાજુ જાવી અને બાકી તો જા શું કરે છે અમે મળવા આવ્યા છે. કેવો અનુભવ થયો? હા કેવો અનુભવ થયો? અનુભવ થયો સારો થયો હે ઘરનું ફેમિલી હોય ને એવી જ રીતે અમે તો હતી ખુશી લગભગ અમે આવ્યા એના કલાક ઉપર થઈ ગઈ બરોબર, કારણ કે કલાક ઉપર થઈ ગયા આપણે સા પાણી પીતા પાણી બાણી પીધું અને હવે બપોરા કરવાનું કે બપોર કરવા રોકાવું નથી એમ થોડું હાલે બહુ આગે થાય તમે ક્યાં જમવા જાવ અમે ક્યારેક આવશું તમ તારે એવું નથી બરોબર, એટલે અમને તો ખૂબ જ આનંદ આવ્યો આવું આવી રીતે જો આ મોટી આવડી ચેનલ હોય અને છતાંય અમારા જેવા નાના યુટ્યુબરને આટલું માન સન્માન આપતા હોય તો બહુ સારી વાત કહેવાય, અને એના સબસ્ક્રાઈબર તો થઈ જ અમે બરોબર બે ખેતીવાડીના અમારી કોઈ વિડીયો બનાવે છે અને રનિંગ એની લાઈફ જીવન જે કઈ છે એ બધું ડેલી દિનચર્યા બતાવે છે એટલે અમને બહુ આનંદ છે.